એક મારે દાખલો બનેલો છે મારી નજર. એક ભાઈ નું બન્યું છે ને હોશિયાર, ખૂબ શાંતિ સુખી રહે અને રૂપાળો વ્યવસ્થિત કામકાજમાં બધે વાદે. આ ભાઈ ખેડૂત, દીકરી ભણેલ ગણેલ હતી, છતાં એને એવું વિચાર્યું મારા મા બાપે મને જા અહીંયા બરોબર છે. એમાં ખેતી કરીને આવે ને, બપોરે ખેતી કરીને આવે એટલે બેન ને તો શું હોય બીજું, રસોઈ બસોઈ બનાવીને તૈયાર રાખે. એમાં ઘરમાં કઈક પાપડ પડ્યા છે ને, એટલે એને પાપડ શેકે એમ કે પાપડ પડ્યા છે ને શું એમ કે મારા ઘરવાળા ખાય છે ને એકાદ બે હું ખાઈશ. એ પાપડ શેક્યા અને બપોરે ભાઈ આવ્યા ને જમવા, એટલે આમ થાળી પીરસી ને એમાં બે પાપડ મૂક્યા. હવે આને જો આ મૂંગો મૂંગો મરે તો કઈ વાંધો નહીં, આમ આપ લખડા હોય ને એ જ એમના મરે છે. એની વહુ ને શું કે ખબર, એ કે પાપડ ભાંગી દે. એની બે એના ઘરવાળા એ કીધું, એ કે ભાઈ પાપડ નથી ભાંગી શકતા, એ કે ના તું મારું ભયું છો ને હું તારો ધણી છું ભાંગી દે. અને ભાઈ ઈએ વટે ઉયો બે ને વટે હોય, એ કે ભાંગો ભાંગો ન ભાંગો કઈ નથી ભાંગી દેવો. એ કે તું મારું ભયું, એ કે ભયું છું એક વખત નહીં 70 વખત, ભાઈ કે પાપડ ભાંગવા નથી બાપુ. એ પાપડ માં ઘર ભાંગી ગયું, પાપડ નો ભાંગ્યો. અને હકીકત ની વાત કરું છું, સત્ય, કારણ કે તમારે પાકું કરવું હોય તો હવાર મન ભેગા થાય છે, જાહેર માં નો કોઈ નું બોલાય. ઈ બાપુ ઘર ભાંગી ગયું, ઈ કે હું મારા બાપા ની વહી જઉં છું, મારે બીજું ઘર કરવું નથી અને તારું પાણી ભરવું નથી, પાપડ ભાંગે લઈ આવજે. એ રખડે હજી ધોયેલ મૂળા જેવા. હવે ઘણા કે છે ઓલો આવે, ઓલી દીકરી આવે બાપુ, રાવણ લંકા પતિ, રાવણ જેવો રાવણ આખી દુનિયા નું નથી માયનો, મંદોદરી કે ને એટલે બાપુ આમ ગદબ પાંચ બગરું બેહી જાય બેહી જતો. રાવણ જેવા જો માનતા હોય ને તો આપણે માની લેવાય, માંડ માંડ એક વખત મેળ પડ્યો ને એમાંથી સટકવી તો આપણો પારે નહીં આવે. જેટલા એમ નામ રખડે પહેલી વખત નો મેળ ન થયો. મારો એક ભાઈ બંધ મને કે મારી ભાઈ માં રોવા મળ્યો, મને કે મારે કે બે વખત લગ્ન થયા કે હું ફેર્યો નહીં. એટલે મેં કીધું અમારા તો બજાર જ બગડી ગયા, માંડ માંડ એક વખત મેળ આવ્યો, તારે બે વખત નો મેળ થયો. મેં કીધું થયું શું, કેદો કરો. એ કે એક કે પેલું ઘર કર્યું ને, એ કે ઘરાણું ને લુગડા ને પૈસા ને બધું લઈને જઈને જી કે પત્તો જ નથી. તમે કોઈ બીજી માં સારું કે આ જાતી નથી. તો મેં કીધું હવે તારા ભાઈ, હવે આ તમે જોવો તો આ શું કરવાનું. પતિ પત્ની કા એક મતા તો સર્ગાપુરમાં, સદા બાપુ હરિચંદ્ર ભેળા ને ભેળા તારામતી હોય, સગાળસા ભેળા ને ભેળા ચંગાવતી હોય, જલારામ ભેળા ને ભેળા વીરબાઈ હોય, બાપુ એના જ આ દુનિયામાં ઇતિહાસ થાય. એમ નામ બાપુ રેઠું નથી પડ્યું. હરિચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બાપુ, એનો સાચો ગુરુ તો એ ફૂપડા વણવા વાળો હતો, સુલોચન કાચો. રાત્રિના સમયે નગર જનતા જોવા માટે નીકળ્યો ને, એ નગર જનતા જોતા જોતા એક એક છેલ્લે પછવાડે ગામની પછવાડે એક નાનું એવું ઘર છે, એમાં જતી સતીનો મેળાવડો છે, પાઠ છે અને ગુરુ મહારાજ બેઠા છે. કોણ? સુલોચન કાચો ગુરુ ગાદી ઉપર બેઠો છે. બાપુ સનાતન ધર્મ ની વાતો કોની પાસે જઈને કરી? મને એમ થાય કે બાપુ આટલું આટલું કહેવા છતાં હજી મારી પર ટીપું કાં નથી પડતું. હું તો ના પાડું છું કે આવા ખોટા ભાડા ભાડા ભરીને અહીંયા હોય જ નહીં, ખોટી વાત છે, કોઈ ફાયદો જ નથી. અને મૂંઝવતું હોય તો બાપુ તો બધી વાત કરે છે કે તમે મારી પાસે કઈક માગો, કઈક પૂછો, તમને મૂંઝવતી હોય તકલીફ હોય તો મને કયો, પણ કોઈ ફાટતું નથી. આપણે એમ દેખા તો બધા વેરાગમાં રંગાઈ ગયા, ખબર એ નથી પડતી, પૂછતા નથી. ઈ હરિચંદ્ર રાજા બાપુ નગર જનતા જોતો રાતના 2 વાગ્યાનો સમય ને, એને આમ ઝૂંપડામાં અવાજ સાંભળ્યો, એ કે આ ઝૂંપડામાં રૂ અટાણે કોણ? અને આ ઝૂંપડાના કાને આમ કાન માંડ્યો ને, ત્યાં અંદર બાપુ સનાતન ધર્મ નો બાપુ અધિકારી બધા બેઠા છે અને સનાતન ધર્મ ની વાણી હાલે છે. ગુરુમુખ વાણી થતી હતી, જતી સતી નો મેળાવડો હતો. અને હરિચંદ્ર રાજા ને બાપુ લાઈટ થઈ જઈ ગાતું, હું તો અયોધ્યાનો રાજા, કાલ મરી જઈશ પછી જગત ઓળખશે કોણ? આ તો કરવાનું છે, એક બાજુ રહી જાય, હું કરું છું તો કઈ ખોટું છે. પોતાની તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલિક ઓર જાય અને સુલોચન ઘાતો હુકડા વરવા વાળો એના ખોળામાં માથું નાખ્યો, અયોધ્યાનો સમ્રાટ મહારાજ. બધા એના કાળજા થડાક ઉથડાક થડાક વરે કે મહારાજ આવી ગયા, મહારાજ આવી ગયા. એ કે મહારાજ બહાર મૂકીને આવ્યો છું, હું તો એક તમારો દાસ થઈને આવ્યો છું. ગાંઠ વળી દેવી જોવે. એ કે બાપુ મને આ માર્ગ બતાવો. ભૂખ લાગે ને પછી બાપુ પીડા કઈક જુદી હોય. જ્યારે જો તમને કહું એક
કાન બે કટકા કરતો હોય ને પછી સમજાણું પછી બાપુ એને વાણી નીકળે કે રોઈ રોઈ કોને હંભળાવું, મારો રુદિયો રોવે, માયલો ભીતળ જલે. તોરલ તોરલ તમે મને ન મળ્યો તો મારાનો અવતાર ફોકટ મારો વિયો જાત. હું મરી જાઉં ને તો ભલે મરી જાઉં, મોતની મને બીક નથી, પણ મારી સમાધિ માથે બે ગાયત્રી તો હંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. મારા રામ ક્યાં ફોગ્યો હોય છે જાણે, જો કેટલો પાપી એનો ઇતિહાસ તો જોવો. ત્રણ દી બાપુ સમાધિ લીધા પછી ત્રીજા દિવસે જો ધરતી ફાડીને માલપા હાથ મારો કાઢતો હોય તો જાડેજાને ક્યાં ફૂગડ્યો હોય છે તોરલે. આપણે તો વાગ્યું નથી રોઈ જેમ તેમ તા માર્યા વગર ના રોવે, મરી જા મરી જા, મરો મરવા આવ્યા છો, સો પીડા છે ના તેડી ખાવા ધાન નહોતું. તમે વિચાર કરો, સતી તોરલ ને સાધુ જમાડવા હાટુ થઈને વાણિયા ના અહીંયા બાપુ દેહ મૂકવો પડે, દેહ વિચાર તો કરો, હજી આપણે ક્યાં દેહ મૂકવાનો વારો આવ્યો. સતી તોરલ એક વાણિયા ના ઘરે કે હું તમારા મેલે આવીશ, પણ તમે સીધું આપો મારા ઘરે સાધુ આવ્યા છે, જેસલે મને ભલામણ કરી છે, બહાર ગયા ગયા છે. વિચાર તો કરો કેવું ચિત્ર છે રામ. ઈ હરિચંદ્ર રાજા કહે છે મને બાપુ આ માર્ગ બતાવો, ભૂખ લાગી ને. પછી એમ કહે છે કે હવે આના પછી જેટલું ગુરુ મહારાજ પાસે હતું ને એટલું ગુરુ મહારાજે સમજાવ્યું. પછી કે બાપુ હવે આનેથી આગળ કાય, તો કે હવે આના માટે મારા ગુરુ પાસે જવું પડે. કે બાપુ ન્યા જવું છે, પણ હવે ઠેઠ પૂજે પા. અને એના ગુરુ મહારાજ પાસે જયારે લઈ જાય ને, એ ગુરુ મહારાજ ને આના ગુરુ સુલોચન ગાજો કહે છે કે બાપુ આ પાત્ર અધિકારી છે ને એને વેદના ઉપડી છે, એટલે હું તમારી પાસે લાવ્યો છું. મારી પાસે હતું એટલું આપ્યું, હવે એને આગળ ભૂખ છે, તમે એને જે કઈ હોય આપો. પછી ગુરુ મહારાજ કહે છે કે આમાં તારે ઉતરવું છે, તો કે હા. એ કે જો આ રાજ કરવું સારું છે, આ કરવું છે એના કરતા રાજ કરી સારા વાત નથી આમાં. અને ઠેઠ ફૂગવાની કેવડ હોય ને, આ માથા મૂકીને માલ ખાવાની વાત છે. જે કઈ એમને ઉપદેશ આપવાનો હતો ઉપદેશ આપી, અને પછી હરિચંદ્ર ને કહે છે કે હવે તું યોજા તારા રાજમાં, તારું બહિરું આ મુક્તો જ આશ્રમ માં, મારે બે પાંચ થી કામ છે, કઈ વાંધો નહીં બાપુ. અયોધ્યાની મહારાણી વિચાર કરો, તેથી બાપુ અયોધ્યાની પ્રજાએ શું કીધું હોય છે, વાણી પુરાવો આપે છે. સોડી અયોધ્યાના રાજા જેને મેલી મર્યાદા બાપુ જબુમાએ વાણી કરી છે, તેથી દુનિયાએ નહીં કીધું અરે હરિચંદ્ર તો દી ઉઠાડ્યો, આપણી મહારાણી તો એટલે બાવા પાયે કીધું નહીં પડી છે ને, આમ ને આમ ને, કોને કોની જીભ પકડો તમે. અને હરિચંદ્ર કીધું કે આ મારું બહેરું ભલે આ રોકાય, હું જાઉં છું. અને આમ હાલતો થયો ને, પછી ગુરુ મહારાજ કહે છે ઉભો રે. અયોધ્યાના સમ્રાટ ને કહે છે ઉભો રે, ઉભાય રહ્યો એમ નહી ઉભો રે. એ કે જો પાછો ઘડીએ ઘડીએ અહીંયા નજર કરવા ન આવતો, મારું બહેરું શું કરે છે ને, ક્યારે પાછું આવશે ને, કેદી આવશે ને, કેટલા દી ધ્યાન ભૂખ લાગે ને, પછી ની વાત છે. તેથી અયોધ્યાનો સમ્રાટ કહેતો હોય બાપુ બાપુ કદાચ તમે અહીંયા આખી જિંદગી રાખો ને તોય મને ફેર ન પડે, હું અહીંયા પૂછવાની ક્યાં વાત કરો, પણ તમારા આશ્રમ કોઈ હું ઓછીકું રાખીને હું નહીં, હજી તમે મને ક્યાં ઓળખો છો. ઈ કરી શકે, તમે ભજન માં આવ્યા છો ને કઈ કઠણાઈ હોય તો ઠેસ વાગે તો ભજન માં જવું, આ એનું કામ છે. અને ઈ બાપુ તારામતી ને કીધું કે બેટા હું ભજન માં બેહું છું. ગુરુ મહારાજ કે સાધુ સંત આવે ને અભ્યાગત ને બટકો રોટલો દેજે, હું ઘડીક ભજન માં બેહું છું. ઘડીક નું કઈ નહીં, ભજન માં બેઠા અને ભજન માંથી જાગ્યા ને, તેથી બાપુ વર બાર થયા હતા, તમારી મારી તાકાત છે. 12 વર્ષે ગુરુ મહારાજ જાગ્યા અને ઈ તા સુધી તારામતી ન્યા છે. અને હરિચંદ્ર બાપુ કોઈ દી કોઈને પૂછ્યું નથી મારું બહેરું યા શું કરે છે. આપણે 12 કલાક નો ટાઈમ છે, આ ઘણા આપણે નથી આ મોબાઈલ માં પેપર માં જોઈ ફલાણા ભાઈ ના ઘરવાળા અરે ફલાણા ભાઈ વાત કરી કે ખૂન કરી નાખ્યું. હવે ખૂન કરી નાખ્યું એટલે ભાઈ વીરો ગયો ઉપાય, આ ભાઈ એ ગયા માલપા, હવે ભાઈ નું નાશ મોડા વગર નું થઈ ગયું ને, હવે નો બીજા ગોતી લે, હવે શું કરશું, નથી જોતા આપણે જોઈએ છીએ ને. એ મારા ભાઈ ને હમું જોવાય છે, મારા ભાઈ ને શું વાતો કરતો હતો, હવે તારા ભાઈ ચા હીરા ટાંક્યા છે, એમ પૂછતા હતા કે મારા ભાઈ ના છે, બીજું કઈ અમારે તારા ભાઈ નું કામ નતું.
પણ બાપુ આ જીરવું મારો કહેવાનો અર્થ મારું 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 કરે છે તો કેટલા દહીરા મરી ગયા કોઈ માયા ન મર્યું મરી જવું જોઈએ ને આ વિવિધ હવે શું જીવિકતા કામ છે.